નમસ્કાર મિત્રો, અમારી ગુજ્જુ રસોઈ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને નવા વિડીયો જોવા માટે બેલ બટન જરૂરથી દબાવજો. અને વિડીયો પસંદ આવે તો લાઈક અને શેર કરવાનું ના ભૂલતા. નમસ્તે મિત્રો, આજે આપણે મકાઈનો સેવડો બનાવીશું. તો આપણને મકાઈના સેવડામાં જોશે તો મેં મકાઈના 3 ડોડા લીધા છે, જે દેશી મકાઈ છે, 3 ચમચી તેલ, 1 કપ દૂધ, ઝીણી સેવ, દાડમના દાણા, અડધી ચમચી રાઈ, અડધી ચમચી હિંગ, સ્વાદ અનુસાર મીઠું, અડધી ચમચી ખાંડ, લીલા ધાણા, અડધી ચમચી લસણની ચટણી, 1 ચમચી ધાણા જીરું, મીઠા લીમડાના પાન, 1 લીંબુ ને અડધી ચમચી હળદર. તો ચાલો આજે આપણે મકાઈનો સેવડો બનાવીએ. આ રીતે એક બાઉલ લઈ તેમાં આપણે મકાઈ કાપી લઈશું. દાણાવાળો સેવડો એકદમ મસ્ત બને છે. જે ખમણીને બનાવીએ તેમાં બહુ સ્વાદ આવતો નથી. આ રીતે મેં બધી મકાઈ સીણી લીધી છે. એક કઢાઈ મૂકી ગેસ શરૂ કરવું. તેમાં આપણે તેલ નાખી દઈશું. તો હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે, તો આપણે તેમાં રાઈ નાખી દઈશું. હવે તેમાં હિંગ નાખી દઈશું, હળદર નાખી દઈશું અને મીઠા લીમડાના પાન નાખી દઈશું. ત્યાર પછી આપણે તેમાં છીણેલી મકાઈ નાખી દઈશું. બધું બરાબર મિક્સ કરી દઈશું. હવે આપણે તેને ધીમા ગેસે 5 મિનિટ સડવા દઈશું. હવે આપણે તેમાં ખાંડ નાખી દઈશું અને લીંબુનો રસ નાખી દઈશું. બધું બરાબર મિક્સ કરી દઈશું. થોડી વારે હલાવતા રહેવું. મકાઈના થોડાક દાણા સડી જાય એટલે આપણે તેમાં દૂધ નાખી દઈશું. તો હવે આપણે તેમાં દૂધ નાખી દઈશું. હવે આપણે તેને થોડી વાર સડવા દઈશું. થોડી વારે આપણે હલાવતા રહીશું. હવે આપણે થોડી વાર સડવા દઈશું. સેવડો સડતા લગભગ 10 થી 15 મિનિટ લાગે છે આપણને. આપણે ડીશ ખોલી ને હલાવતા રહીશું. જ્યાં સુધી આ પાણી બળી જાય ત્યાં સુધી આપણે સેવડાને સડવા દેવાનું છે.
આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઈશું. તેમાં ધાણા જીરું નાખી દઈશું અને બરાબર મિક્સ કરી દઈશું. હવે આપણી ચટણી અત્યારે નાખી દેવાની છે, કારણ કે આપણી ચટણી લસણવાળી છે એટલે રેડાતા વાર લાગે. જો તમે લસણ ના ખાતા હોય તો પણ કોરી પણ નાખી શકો છો. થોડી વારે આ ચટણી મિક્સ થઈ જશે. તો જોઈ શકો છો આપણી ચટણી સરસ મિક્સ થઈ ગઈ છે અને દૂધ પણ બળી જવા આવ્યું છે. આપણે સેવડો શેક કરી લઈશું. મિત્રો, આપણો સેવડો સડી ગયો છે. હવે આપણે બાઉલમાં લઈ લઈશું. ગેસ બંધ કરી દેવો. આ રીતે મેં બાઉલમાં લઈ લીધો છે. તો હવે આપણે આની ઉપર દાડમના દાણા, ઝીણી સેવ, અને લીલા ધાણા નાખી સર્વ કરીશું. તો મિત્રો, તૈયાર છે આપણો મકાઈનો સેવડો.